બ્યાલડી ના માંડવા બટા જાજો રે જાજો ભાવ હું ડાયા ભુવાની ને હાલડી કેવા હું મારા બાપ જાતમાલની દેવી છું કે કદાચ ભાટલાનું શાસન આવે ભાટલાના શાસનની માથે ભાગ નો પાડી જાવ અને કોઈ મારી નાચ માંગે અને નો હિસાબ નો દેવડી દઉં અને શીર ભુવાની ના માંડવા મારી માં બ્યાલડી ના માંડવા જાજો રે જાજો ભાવ નો લાવું તો તમને જાતની દેવીને તાજે ફલવા શરણી પાડનારી અરે આજ જામ તારી વાતો કરી મના બાપની આજ જામ મના બાપ ડાયલા ખોડીએ मरी लाजिया ना लागनी दे नाजी मां बजा तो माल दी पर मां बनाई ला कोड़ी दी तन बनावो हाँ मरे हाँ मरो बिहामो मरो बिहामो मरो बिहामो बापा लाला कोड़िए आप रना ये हमारी जीवित न मनाबू मर बापे अरे के कदाच भाटलाનું શાસન આવે ભાટલાના શાસનની મારી પણ જાજરી દેવીને બટા હાડા થઈ ટપોરા મારે और कामरू देश ने सुंदर विजय अरे मलका माजे ने अरे भाग नो पाड़ी दो तो तुम लाइला खोड़िए नी दिन में जाए तेरी दिन में ताजे फलमा मरी खानोड़े सरी नाम दरदी हम हो बुंदावन नी भाग नी पाड़ना भी पर बाप लाई लगी हाँ हमारे धर्म शिवाय धर्म शिवाय बात देवी हो तो दख भाग बाप
મારી દેવી સાંભળજે હાલી નીકળે ક્યાંક ક્યાંક કઢીમાં નાચેલા ગોતવા જાય આપણે કે કોઈ મારી નાચ આવે ને તો મારી દેવીને મનાવે નાચ સિવાય દેવીને ગત નથી નાચ સિવાય દેવીના ગત નથી વસતી મારી દેવી હાથવન હડાવન પુલાણીવન બાપૈયાવન અઘોરીવન માં સાગર આવ્યું માં સાગરની માનમાં વ્યાડ વળને હાલી ધન ભાગ્ય ધન ઘડી મારા વિહામાં મીઠો નારામાં હસના બસલા નાના નાના મોટા હસ તો ક્યાં જોવા મળે રાજા વિક્રમની કંસારી હાસા જેનું રતન સર્વ હાલી નીકળે નાના નાના બસલા પેટમાં મૂકી એ મારા બાપ રાજા ભાજ્યની દેવી સાંભળજે આ મીઠો મેરા મન શિવસને મીઠો મેરા મીઠો મેરા મન શિવસને મીઠો મેરા મન શિવજી પર બાપ નાચા બાજે
ઘણાના દુઃખ ભાંગી નાખ્યા, ઘણાની રોતક ભાંગી નાખી. કદાચ 5 રૂપિયાની દવા લેવા જવાની હોય અને દેવીની સામે સૂર લાગી જાય. આયા ખોડા ભુવાને કે હે ખોડા દાદા, આ દેવીને કે ને માળિયા રોગ મટાડી, માળિયા રોગ મટી ગયા છે. અને કદાચ સંકટ ઝાલ પડી ગયું હોય અને ખોડો ભુવા આશા પરી ધૂપનો ગુગળનો ગાંઠિયો કરે કે મારી દેવી મેલડી આ ભાગલના મન છેડની સુની મેરી ભાગલના જેની બાબા મીઠો પ્યારા મન છેડની જતી પ્યારા મન છેડની આ જગ્યામાં ખોડો ભૂવો ધૂપનો ધુવાડો કરે દેવી એમ કે મારી બાસ મેલડી મારી ખોડીએ ને આયા જગ્યામાં ગરીબી છે. અરે કદાચ ખોડો ખોડા દેવીને મનાવે અને હાડા તન ઘડી થાય અને મારી માં જીણ ભવાની મારી દેવી મેલડી એમ કે મારા ખોડીએ હાબળ કે મારો ખોડીયો કે ને બેટા મારો કાળિયો પોઢિયાર કે ને જા માળિયો રોગ નો મટાડી દો, સંકટ ઝાડ નો તોડાવી નાખું અને હવારે દલિયા કરો ભાણ ઉપર સનકેવા સડે મેં જગ્યામાં લઈને નો આવું ને તો તે કહેજે હું રાજ્ય ભાઈ છે દેવી ખોટી બાપ. शिवाय दुख भांगा दे मर बाप मरी हिमालय मरी हिमालय मर बाप મારી દેવીને બનાવે સોનેગીરી પાવો, સોનેગીરી પાવો. કાલુ દાદા એક વાત કરી દઉં. એવો સત સાધુ અઘોર જંગલમાં બેઠા મારી જેવો નીકળ્યો કઠિયારો, લાકડા વીજળા કાપા. તે ઓલાના ગરીબને એમ થયું કે લાવીને સાધુ પે કાક જાય ને તો આપણે કાક મળે. ધ્યાનથી સાંભળજો, આમાં લેવા જેવું છે. સાધુ માજમાં બેઠેલા ન્યા જઈને બેઠો વીજળા કાપવા વાળો બાપુ તો મોજ ફકીરીમાં 1 કલાક વાટ જોઈ, 2 કલાક વાટ જોઈ બાપુને જગાડ્યા. બાપુ જાગીને કે ભાઈ શું લેવાયો કે બાપુ બીજું તો કાંઈ નહીં, મારા ગરીબ છોકરા છે, હું ગરીબ માર્યો માણસ તો હું તમારી ભેગા જાણવા આવ્યો છું કે મારી ગરીબની આ ભાગલા તમે આવીને વાત કરો અને મારી કસોટી કોઈ ભાગે એવી વાત તમારી કહેવો જ મને કહો કે મારી ભેગા કાંઈ છે નહીં ભાઈ, ચીપક્યો ઢોળી સિવાય પણ એક મારી પાસે વસ્તુ પડી છે એ હું તને આપું. કે બાપુ આપો કે મારી પાસે બીજું કાંઈ છે ને આ પારસ મણી છે, આ પારસ મણી લઈ જા અને જ્યાં લોખંડ હોય
ત્યાં નાખીને અને લોખંડ અડે ને તો પારસ માણી છે કંચન થઈ જાય નકરું હોનું ઓલો કે આપણું દુઃખ ભાંગી જતું તો આપણને કાંઈ વાંધો નથી સાંભળજો રાઠોડ પારસ માણી લાઈન અને હાલી નીકળ્યા હવે વીજળા કાપવા નથી જવું કે ક્યાંક લોખંડની ખાણ હોય ને એ ગોતવી છે અને ત્યાં જણા પારસ માણી નાખી દીધી આપણા પહેલાના વડવા ઓલા કોઠાર રાખતા ઓલા લોખંડના ટાંકા કોઠાર અને એ કોઠીમાં કરોળિયાએ ઝાડ બાંધેલી અંબાઈ નો એક એટલે ઓલા ઘા કરી દીધી અને બાપુએ કીધેલું કે 3.5 દી પછી જવાનું ઈ નકરું હોનું કંચન થઈ જાય એક દિવસ 2 દિવસ 3 દિવસ થયા 3.5 દિવસ થયા અને ઓલો ને આજે હાલી નીકળ્યો બાપુએ કીધું સીધો પાડવું જ પડે ના જઈને જોયું આડો ઓળો લોખંડ ને લોખંડ નું એમને પડેલું પછી ઓલા નક્કી કર્યું મારા બેટા આ સાધુ ખોટો છે આનામાં કાંઈ નથી એ તો કહેતો હતો 3.5 દી માં હોનું કંચન થઈ જા આ તો એની જ વસ્તુ છે સાધુ ખોટા છે ને એમ કીધું ને ઓલા ડોટ મૂકી નથી કાલો પડિયાર ડોટ મૂકી અને બાપુ બેઠો ને ના કે હે બાપુ કે તમે આવું બધાને કે આવું નો ખોટું નો રમાડશો 3.5 દી ઉન્યા ગયો તો કે એમને લોખંડની ટાંકી એમને પડી તમે કહેતો હતા ને કંચન થઈ જાય બાપુ હસવા માંડ્યા બાપુ દાંત કાઢવા માંડ્યા મોજમાં આવી ગયા બાપુ મોજમાં આવી ગયા ભલા મને ત્યાં ક્યાં નાખી મને બતાવી દો ખરો કે મારી હારે હાલો બાપુ ની આંગળી દોરી જ્યાં કોઠાર હતો ને હાલ લલ્લા બાપુએ ફરતો ફરતો આટો મારી જોયું કે ત્યાં અંદર કઈ જોયું તો કઈ સહજ નથી આ લોખંડની ટાંકીમાં આ વસ્તુ મેં આપી હતી અડી છે નથી અડી તે જોયું છે કે ના માથે સડી કોઠીની માથે સડ્યો રાઠોડ અને જોયું એટલે કરાવડી માળ બાંધી દે ઝાડ બાંધી દીધી અને ઝાડમાં ટીંગાઈ ગયા કે આપણા ધરમપ્યાસ આવીને તો ઝાડ આડી હોય ને તો ઝાડ કાપવી જરૂરી છે મતલબ એ કહેવાનો ઈ ઝાડ હુજી ઝાડ નો કપાય જ્યાં હુજી દેવીના દર્શન નો થાય ને ત્યાં હુજી ઈ પારસમણી નો થાય ઈ નાઈટ ને રહે ઈ લોખંડ રહે ઈ ઝાડ કાપવી પડે
એ ખબર છે મારી દેવી તને કહું છું બાપ આજ જ્યાં મારા ખોડી આયા આશા ફરી તું પકડેલા મારા કાળી આયા મને બનાવી મારી દેવી ચાલે મારા બાપની ચા મારી દેવી મ્યાલની મારી ખાડુડી શ્રી નામ ધરી એ મારી તારી બે માયા નથી માંગ્યું ધન નથી માંગ્યું પણ કોઈ આ જગ્યાની મારી દુખી આવી જાય કોઈ રોગી આવી જાય ઈ રોગિયા નો મારી રોગ મટાડે છે મારા બાપની મારી ખાડુડી શ્રી નામ ધરી દેવી મારી માતા મને મ્યાલડી ના ટપોરો મને જીન ભવાની ન મારે પર બાપા ના ભાજી દેવી બદલી લાગે તારો વ્યારા ન જાજી કે નો બધી આ ગરીબ મારા નો મારી સગાતી મટી આ જગ્યા કોઈ ચાર ના સમય કોઈ જાદુગરા સાધુ ના કોઈ વીર બજાયું ના કે કોઈ કામ કરે બાપ ના જી ના બાજી આ ભલા ને અમારી ખાનુડી સરી નામ ધરી દેવી વગર ગતિ મળે વ્યવહાર સિવાય ગતિ મળે એ આ જગ્યાની માલમાં તો કોરીએ આશા પરી ધૂપ કર્યા દેવી 100 મહિનાના કાળિયા ને હાલતી હાલ મારા બાળા સસ્તર રૂવાડા માંથી રૂવાડું ખાતો તબા દઉં તો મારા ભાગ લાગી નભરાજી મરો કાળિયો નભરાજી મરો કાળિયો હા મારી હા હા મારી હા જય હો मेरी मलका वासा लागनी ये नाही मेरी मलका वासा लागनी ये नाही अरे बेटा को जेले तावड़े रमत मारे अरे कोई मारी नाच माथा कामण कर अरे जो सीमाला जाता इने हामी नो मળી जाओ अरे कामण नो हिसाब नो आरवी जाओ ना तो મને મ્યાલડી તાજબ દેવાની બાપ हमारे पर मारे हसड़ा गोतवा आई निकला मां सागर ना संदर मां અને સંસારમાં હસડા ગોતવા ગયા પણ હસડા ઝીડા ને બસડા નાના નાના થઈ જાય મારા મધુ ગરમ મોરલા
મન બાપ એ હસડા ગોતવા હસડા ગોત્યા બેટા મારવામાં નાના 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 પહાવડા લઈને આવ્યા પોરણની પેન ઢગલો કર્યો હાલો પોરણ કે મોટા કરવાના હા કે મોટા કરવાના એ તો પારકા પોતાના કરવાના એ બહુ વિચાર છે પારકા પોતાના કેમ થાય એ તો અમારી દેવી જ કરે બાપ બીજાનું કામ નથી પારકા પોતાના તો દેવી જ કરે કોણ વાલા જવાય કોણ દવલા જવાય મારી કોણ વાલા જવાય કોણ દવલા જવાય એને કોઈ દી તારા મારા નો હિસાબ નથી કર્યો બાપ બસડા દેખમાં મારા બસડા દેખમાં દેખવા બસડા દેખમાં આ પડને જેવી એ કવિ તો બધા ડાયા હતા વિયા ગયા મારા વિચોર મોટા થાય ને આ સમજની માલ પર કેમ નહીં નાના નાના બસડા મોટા કરવા મણિપુર હસના બસાને મોટું થવું બહુ વાર ન લાગે બગલું ને હસલું એક જ કલર નું આવે બગલાનો કલર ને હસલાનો કલર એક જ હોય એ બધા ધોળા હોય રંગ ધોળા હોય પણ એની હાલમાં ફેર હોય ભલા મને ઓલો બગલો કહેવાય ઓલો હસ કહેવાય બગલું હોય ને ઉડવું પડે ને હસ હોય ને હાલવું પડે ભલા પડે તો ભેગું થઈ જાય બગલા હસલાની હાલમાં મોય આવે અને મરી દેવી મર બાપની દેવી મર બાપની મારો દીકરો પ્યારા મારો દીકરો મોટા થઈ ગયા એટલે સાહેબ રાજા કાંઠે કીધું કે પુરાણ આ મારા હસના બસલાને છે ને કામ સીધી ને કામ એટલે મારો સમદર સોખો થતો સમદર સોખો કરવો હોય ને તો હસ કાગડાનું કામ ઈ મારો સમદર સોખો કરવા વાળો તો આ જગ્યાની મારી બાપ મારો બાપ નાચ્યો ભાઈચો
આ સમદર સોખો કરીને ગયો ને એટલા મારી નાચ બેઠી છે મીઠો મેરામણ બનાવીને ગયો છે મીઠો મેરામણ કીધો બાપ મીઠો મેરામણ મીઠો મેરામણ બનાવ્યો મારો મીઠો મેરામણ બનાવ્યો મારો મીઠો મેરામણ હસલા બસલા તો કે વાંધો ને બાપા સમદર સોખો કરવો છે ને 100 મહિના પછી આવશે તારો સમદર સોખો થઈ જશે 100 મહિના હોય જાય આટો મારવા ન તો સાય રાજા કે કાઈ વાંધો 100 મહિને ત્યાં કાલો પડી યાર 100 મહિના વેઠિયો જેવી બનાવે ને વેઠ બનાવે ને વેઠ એટલે ઉજાગરો હોય એને રાતથી જાગવું પડે ને ખાવું ન ભાવે કે કમે કરીને મારી દેવી ભેગો ક્યારે થાવ મારી દેવીની વાતો ક્યારે થાવ પછી તો ભાઈઓને પગે લાગવું પડે હગાને પગે લાગવું પડે નાચીલાને પગે લાગવું પડે પણ દેવીના દર્શન કરવા પડે પાપા એક દિનો સમય એવો આવી છે 100 મહિના થયા 100 મહિના થયા એટલે ઓલી પોરણ હતી ને પોરણ ઈર્ષા ને દેખાય વધી પોરણ કે મારે દીકરા ભારે કરી હું તો કાકા સમદર માટો મારું છું અને આપડા કાંઠા કાંઠા આખો હંસનો સાયર રાજાનો આખો બેટડો સોખો કહી જાય હવે કાની માથે કાક કરવું પડશે તો આપડા જાય તો એટલે જો મારી વાત સાંભળો ઈર્ષા કરે ને ઈર્ષા ને આપણે બે હવા ન મળે એ પાકું છે મારા ભાઈ આજ કે તમે જાતા નહીં ક્યાંય આપણે સાયર રાજા पे જવાનું બોલા હસલા ને એમ થઈ કે બાપ 100 મહિને વીએ ગયા કોઈ દી પૂરણ આપણને હારા મોઢેથી બોલાવ્યા નથી તો આજ પૂરણ ના કોળા છે આજ આપણે બે કા વાત કરાવવાની માંગ
હસલા આવી પોરણ પે ઉભા રહી છે કે શું માટે બોલાવ્યા છે કે આપણા શાયર રાજા ત્યાં જવું છે પણ હું કામ કે કાઈ નહીં એમને મળવા જવું છે પોરણના પેટને માલપા બાપ ખાર ખેત કરે ને એને કોઈ દી ન પોગાય ભાઈ એમને કહી દે ને તો નો વાંધો આવે પણ એના મગજને માલપા એવો સૂર લાગી ગયો કોના પોરણ કે આપણા ન્યા કરાવવા જાવો છે શાયર રાજા પે કે કોના થકા આપણો શાયર રાજા હારો લાગે છે સાંભળજે મારો બાપ નાચ્યા ભાઈ દેવે જીકેજી મારી સાંભળ કે બાપા આવો નિયા ન કરાવાય પોરણ આપણે મુલાકાતે જઈશું મહેમાન ગતિ જઈશું પણ આવો નિયા નથી કરવો રવાય દે આમાં એકાબીજાનું દુઃખ થશે મારા બેટા મેરા મન મારા શાયર નામ શાયર રાજા સાજા રંગ કે સાજા ભાવથી હસલાને પોરણને ભાળી ગયા ને તો સિંહાસન માંથી ઉભા થઈ ગયા એને હું જ હતું કે જાજા સમયથી ગયો નથી ને એટલે મને મુલાકાત આવ્યો મારી મહેમાન ગતિ કરવા આવ્યો સિંહાસન માંથી શાયર રાજા ઉભા થઈ ગયા આવો મારા હસલા આવો હસવાય ને આદર ભાવ એનો એવી મહેમાન ગતિ કરાવે ને કે એની જિંદગીની અંદર કોઈ નો મહેમાન ગતિ થયું એવી હસને મહેમાન ગતિ કરાવે શાયર નામ નામ મારા શાયર નામ નામ મારા શાયર નામ મારી દો ઘડી એ મારી માં મ્યાલડી સાંભળજે આજુ રાજો મોઘો મહેમાન મારા રાજ મારા કોલિયા મારી દેવી શાયર રાજા તારી પે મહેમાન ગતિ નથી આ પણ તારી પે નિયા કરાવ આવ્યા છે કે કેવો નિયા કે આટલા બધા હસલા છે તારી પે અને હું એક પોરણ છું આ તારા સમજણની માટે તો કોના હસ્તે કે હારો લાગો છો કોના હસાબે રૂડો લાગો છે તારે કહેવાનું છે હવે આ બેઠી જાય મારા બાપ નાચ્યા ભાઈજીની દેવી બાપના દીકરા ગમે એટલા આવે તો કોના વાલા દેવ લાગે કોના કેવું તમે પૈસે લાગવા આવવાનો છો હું પૈસે લાગવા આવવાનો છું પણ એની માટે બધું હરખું અને પછી દેવીને કેવી મારી તું મારો નિયા કરી દે કોના હિસાબે તું હારી લાગો છો તો દેવીને દુઃખ થાય હો કાલું પડ્યા દેવીને બહુ દુઃખ થાય મને કોને કેવા વાલા દેવલા મને બળના મારી માં જીણ ભવાની કોને વાલા દવલા કરે મારા નતર નો બેકો જે મારી જે મારા બાપ કોને મારે જાવું વાલા દવલા મારે કોને જવા મારા બાપ બનાયા ભાઈ શાયર રાજા તો વિચારમાં પડી ગયા લલા માધુર ભુવાના છોકરા હબાન જેવી વગર દખ જાય નહીં
દેવી વગર દખ જાય દેવી વગર દખ જાય મરી મારા બાપ ઉદિયાઈ દેવી વગર દખ જાય મારા બાપ ભાગી મરી જમણા મારા બાપ ભાગી મરી જમણા મરી દેવી ને કોણ મનાવા જાય મારો શાયર કોણ મનાવા જાય મારા બાપા બુધિયાઈ મને નો ધારો મૂકી એ હિમાલો મારી સેવતી મરી મારા દખની વાતું કોણ હાંભળે એ મારા રામનગર ના ધણી મારા દખિયાની વાતું કોણ હાંભળે અતારે ભાગતી રાતે મારા બાબુ દિયાઈ હાંભળી મારા બાજુરિયાઈ છું મને એકલ મુશી કે મને એકલ નીરો પંકી મુશી જીરો મારા બાબુ इस जामा मरी देवी मारा बाप गांडिया देवी बादुरिया ने कीधु आज ने मारा दीकरा मरी देवी अरे कोई धनी थ्यू नहीं मारा बाप गांडिया देवी बावडू पकड़ी आपड़ा मारा बादुरिया ना सोडवा मरी देवी अतारे मरी गांडियाई देवी पे मारा बादुरियाई वेचू आज जामा मारी माया मुक्ति आ मरी देवी प्यारनी जजामा आपा को वगैरह ना डोलरा बनाया पाखू वगैरह ना डोलरा मारी पाखू तारा लावવાની છે એ વખતે મારા બાપ ગાડીની જેવી બાવડું પકડ્યું મારા રામનગર રખાએ કીધું તને નો ધારો ને મૂકું મારા માધુરિયાના બસડા તને નો ધારો ને મૂકું એ મારા બાપ ગાંડિયાની વચુ કે મારા દાદા શિવલાની વચુ કે મારી દેવી સોનલના વચુ કે જગનો સાબિત મારો બાપ રાખો બેટો શાર બની કે તારા સારા 100 મહિના બટા 100 મહિનાનો હિસાબ નો આપો અને 100 મહિનાનો હિસાબ નો લઉં તો જગ્યાએ મારી મને ખોડિયા શીખોતા કે મારી માને બાપ पागल नो सोड़वो इन व्यारा टका बजू बजी
સમયે દેવી આવે ને ઈ કામ નથી. સમય વગરની દેવી આવે નકામું છે. કાંઈક એને હાભરી ગઈ છે. તેની ઈ મારા બાપ ગાંડીની દેવીની જગ્યામાં બાજુમાં મારા બાપ ગાંડીની દેવીના પગ પકડી જોયો. મારા બાજુરિયાના બસડા મારા બાજુરિયાના બસડા એકલ મૂકી દીધા મારી દેવી નોધારા મૂકી દીધા. એ તેથી દેવી હાંભળી જાય. મારા બાપ શિવલાની દેવીએ કીધું મારા બાજુરિયાના તારા રાગના બસડા તારા રાગના બસડા રે રામ. એ વખતે સોઘડિયું આવ્યું મારા બાપ ગાંડીની દેવી. ચારનો સમય થઈ ગયેલો. આ મારા બાપ ગાંડીની દેવી ભક્તરિયા ભીડેલા અને બાજુની આંખમાંથી સોધારા આહુડા ભીડ્યા. અરે મારા નાના નાના બસલા